Then after our next chapter is chapter number 1, Introduction of Law and Legal System. Your total syllabus is divided into 5 chapters. Chapter number 1, Introduction of Law and Legal System. Chapter number 2 is Contract Law Part 1. Chapter number 3, Contract Law Part 2. Then after Special Contract, Unit number 4. And Unit number 5, Law of Agency. And in this lecture, we will discuss about the chapter number 1, Introduction of Law and Legal System. ચેપ્ટર નંબર 2 એન્ડ ચેપ્ટર નંબર 3 ઓલરેડી જે છે કમ્પ્લીટ થઈ ગયું. ચેપ્ટર નંબર 1 ની અંદર ઇન્ટ્રોડક્શન ઓફ લો એન્ડ લીગલ સિસ્ટમ, તો તમારી બુકની જે છે બુકમાંથી હું તમને કરાવું છું. ઓકે, ફર્સ્ટ ઓફ ઓલ ઇન્ટ્રોડક્શન ટુ લો એન્ડ લીગલ સિસ્ટમ. ઇન્ટ્રોડક્શનની અંદર ફર્સ્ટ ઓફ ઓલ તમારે એક્સરસાઇઝની અંદર ક્વેશ્ચન નંબર 1 આપેલો છે, ઇન્ટ્રોડક્શન ઓફ લો એન્ડ ડિફાઇન ધી લો, વોટ્સ ધ મિનિંગ ઓફ લો, ડેફિનેશન ઓફ લો એન્ડ એટસેટ્રા એટસેટ્રા. જે તમારું એક્સરસાઇઝ જે છે એક્સરસાઇઝની અંદર ઇન્ટ્રોડક્શન ઓફ લો, ડેફિનેશન ઓફ લો એ બધું આપેલું છે, તો એના ઉપરથી આપણે ક્વેશ્ચન નંબર 1 જે છે અહીંયા તૈયાર કરીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ વોટ્સ ધ મિનિંગ ઓફ લો, તો કે ભાઈ ઘણા સ્ટુડન્ટ એવા છે કે જેને લોનો સ્પેલિંગ નથી આવડતો. અહીંયા બુકની અંદર ક્યારેક બુક ખોલીને જોયું હોય તો ખ્યાલ હોય કે લોની અંદર LAW મતલબ લો થાય, અને એ લોનો સ્પેલિંગ જ્યારે એ લોકોએ અસાઇનમેન્ટ સબમિટ કરેલા હતા એટ ધેટ ટાઈમ લોનો સ્પેલિંગ બેટરી લો થાય ને, LOW લો એવું લખે છે એ લોકો. તો એ લોકો ખાસ લેક્ચર જરા જોઈ લેજો અને બુકને ક્યારેક ઓપન કરીને જોજો. તો ફર્સ્ટ ઓફ ઓલ વોટ્સ ધ મિનિંગ ઓફ લો, ઇન્ટ્રોડક્શન અબાઉટ ધી લો. અહીંયા સેકન્ડ પેરેગ્રાફથી રીડ કરજો. ધ પર્પસ ઓફ લો ઇઝ ટુ પ્રોડ્યુસ આઇધર ટુ થિંગ્સ એઝ એન આઇડિયલિસ્ટિક સોસાયટી ઓર a practical society more tolerable than what has been labeled by some philosopher as the state of nature, in which there are no formal ties between mankind and no civil or statutory law. The importance of law is that difficult to impossible for a society to exist without law. Very important line કીધી છે અહીંયા કે the importance of law is that it's difficult or impossible for a society to exist without law. મતલબ કે જો કાયદો નથી, without law existence of the society is not possible. કે કોઈ પણ સોસાયટી, કોઈ પણ સમાજ, કે કોઈ પણ કન્ટ્રી ઓર કોઈ પણ દેશ, કોઈ કમ્યુનિટી વિધાઉટ લો, કોઈ પણ કાયદા વગર એનું એક્ઝિસ્ટન્ટ પોસિબલ નથી. કે ફોર એક્ઝામ્પલ કાયદો જ ન હોય, કે કોઈ જાતનો કોઈ પણ પર્સન ક્રાઇમ કરશે, કોઈનું મર્ડર કરશે, કોઈને મારશે, કે કોઈ જાતની ચોરી કરી લેશે, તો કોઈ પણ જાતનો જો કાયદો ન હોય મતલબ કે લો નથી. સો વિધાઉટ ધી એક્ઝિસ્ટન્ટ ઓફ ધી લો, કે કાયદાની કોઈ પણ એક્ઝિસ્ટન્ટ વગર ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ થિંક ઓર ઇટ્સ ઇમ્પોસિબલ ટુ સર્વાઈવ ઇન ધી સોસાયટી. કે ભાઈ આપણે સોસાયટીની અંદર સર્વાઈવ કરી શકતા નથી. સો લો ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર ધી સોસાયટી, ફોર ધેર એક્ઝિસ્ટન્ટ. મતલબ કે એના એક્ઝિસ્ટન્ટ માટે લો જે છે એ ઇમ્પોર્ટન્ટ છે. સો વિધાઉટ ધી લો ઇટ્સ ઇમ્પોસિબલ ટુ સર્વાઈવ ઇન ધી સોસાયટી. તો સોસાયટીની અંદર સર્વાઈવ કરવો પોસિબલ નહીં થાય. સો દેર ઇઝ અ યુનિફોર્મ રૂલ્સ which is applicable to all person, applicable to all the person equally. મતલબ કે ઘણા બધા રૂલ્સ છે, ઘણા બધા રેગ્યુલેશન છે which is applicable to all person, કે દરેક લોકોને એ સેમ એપ્લિકેબલ થાય છે ઇક્વલી. મતલબ કે બધા વ્યક્તિને ઇક્વલ એપ્લિકેબલ થાય છે. કે ભાઈ ફોર એક્ઝામ્પલ જે રૂલ્સ મારે ફોલો કરવાનો હોય એ જ રૂલ્સ તો કે બીજા કોઈ પણ ફોર એક્ઝામ્પલ સેલિબ્રિટી હોય તો એને ફોલો કરવાનો હોય, કોઈ પણ એ જ રૂલ્સ તો કે કોઈ પણ લીડર હોય, નેતા હોય તો એને ફોલો કરવાનો થતો હોય. સો then after the force of law is major requirement for the maintaining social order. Maintaining social order, law is very most important. Law is very major requirement for the maintaining of social order. What's the meaning of social order? તો કે ભાઈ જે પણ કામ સોસાયટીની અંદર, સમાજની અંદર થતું હોય એ દરેક વસ્તુ એના કોઈ સ્પેસિફિક ટાઈમ ટેબલ મુજબ કે સ્પેસિફિક કોઈ ઓર્ડરમાં થવું જોઈએ. એન્ડ ફોર ધેટ પર્પઝ લો ઇઝ વેરી નેસેસરી. વિધાઉટ લો ઇટ્સ નોટ પોસિબલ. તો કાયદા વગર પોસિબલ નહીં થાય. પ્રિવેન્ટિંગ chaos in the society, and it is difficult to imagine existence of the community without law. It's impossible, it's difficult to imagine existence of community without law. કાયદા વગર કોઈ પણ કમ્યુનિટીનું સર્વાઈવ થવું, કે એને ઇમેજિન કરવું વિધાઉટ ધી લો ઇટ્સ નોટ પોસિબલ. કે કાયદા વગર કોઈ એક કમ્યુનિટીને સર્વાઈવ કરવું, કોઈ એક સ્ટેટને કે કોઈ એક કન્ટ્રીને સર્વાઈવ કરવું પોસિબલ નથી. Law marks, courts and other officials of the law help to prevent a harmonious society. मतलब કે preserve harmonious society. Harmonious society मतलब કે દરેક લોકો પોતપોતાનું કામ કરશે. કોઈ એક પર્સન બીજા પર્સનને જો કોઈ પણ રીતે હેરાન લો મુજબ મતલબ કાયદા મુજબ જે કંઈ પણ એક્શન લેવાના હોય તમે લઈ શકો. સો ઇટ્સ પોસિબલ બીકોઝ ઓફ ધી લો, કે કાયદો છે તો એ પોસિબલ છે. અધરવાઇઝ તો કે કોઈની અગેન્સ્ટ આપણે કોઈ
કોઈની અગેન્સ્ટ આપણે કોઈ સ્ટેપ લઈ શકતા નથી. સો વિધાઉટ ધી લો ઇટ્સ નોટ પોસિબલ ટુ સર્વાઈવ ઇન ધી સોસાયટી, કે કાયદા વગર સોસાયટીનું સર્વાઈવ કરવું પોસિબલ નથી. So it was a basic introduction about the law, but the most important point is that 1.2 introduction of law, કે law જે છે એ ક્યાંથી આવ્યો, what's the meaning of law, નો meaning શું થાય, અને ડિટેલમાં જે છે એને એક્સપ્લેન કરેલા છે. અહીંયા સેકન્ડ પેરેગ્રાફમાં રીડ કરજો. The word law has been derived from the Teutonic word leg, which means definite. On the basis of law can be defined as the definite rules of the conduct and human relation. Law word કઈ જગ્યાએથી ઉપર આવ્યો, તો કે ભાઈ law word has been derived from the Teutonic word leg. leg નામનો કોઈક વર્ડ હતો, Teutonic word. એ leg ઉપરથી, લેગનો મિનિંગ થાય છે ડેફિનેટ મતલબ કે ચોક્કસ, કે એક પ્રી ડિસાઇડેડ જે હોય એને આપણે ફોલો કરવાનું થાય. કે ભાઈ પ્રી ડિસાઇડેડ રૂલ્સ ક્યાં, તો કે ભાઈ ફોર એક્ઝામ્પલ ગવર્મેન્ટે કોઈ એડવર્ટાઇઝમેન્ટ બહાર પાડી, કે ગવર્મેન્ટે કોઈ પણ જાતની ગાઈડલાઇન્સ બહાર પાડી કે તમારે આ વસ્તુને ફોલો કરવાની છે, એ આપણા માટે રૂલ્સ છે, એ બધા આપણા માટે ફોલો કરવાના થાય. તો જે પણ રૂલ્સ, જે ગાઈડન્સ પ્રોવાઈડ કરે, જે ગવર્મેન્ટે ગાઈડલાઇન્સ પ્રોવાઈડ કરેલી છે, એ છે ડિફાઇનેટ, મતલબ કે ચોક્કસ એને ફોલો કરવાનું થશે. દેટ્સ નોન એઝ એ લો. તો એને આપણે શું કહીશું, તો કે કાયદો. On this basis of law can be defined as a infinite rules of the conduct of human relation. Rules of conduct मतलब કે કઈ રીતે કામ કરવું. Human relation मतलब કે દરેક લોકોને will survive in the society, કે જે સોસાયટીની અંદર સર્વાઈવ કરવું હોય તો એને આ પ્રિન્સિપલ ઓફ લો મતલબ કે જે પણ કાયદાના નિયમ છે એને ફોલો કરવાના થશે. It also means a uniform rules of conduct which is applicable equally to all the people of state. All the people of state मतलब કે અહીંયા સ્ટેટનો મિનિંગ તો કોઈ એક સ્ટેટ મતલબ રાજ્ય નથી, અહીંયા સ્ટેટનો મિનિંગ થાય છે કન્ટ્રી, કે કોઈ કન્ટ્રીની અંદર વિચ ઇઝ ઇક્વલી એપ્લિકેબલ ટુ ઓલ પીપલ, મતલબ કે એ કન્ટ્રીની અંદર રહેતા દરેક વ્યક્તિઓને એ રૂલ્સ રેગ્યુલેશન જે છે કહેવાય છે કે યુનિફોર્મ રૂલ્સ મીન્સ ટુ સે દેટ કે વિચ ઇઝ એપ્લિકેબલ ટુ ઈચ એન્ડ એવરી પર્સન ઇક્વલી, કે દરેક લોકો ઉપર એ ઇક્વલી એપ્લિકેબલ થાય છે. એઝ આઈ સી અર્લિયર દેટ કોઈ પણ રૂલ્સ બને, કોઈ પણ કાયદો બને તો મારા ઉપર જે એપ્લિકેબલ થતો હોય એ સેમ એજ કાયદો કે એ પણ એ જ રૂલ્સ જે છે એ પણ તમારે પણ એપ્લિકેબલ થતો હોય, મતલબ કે વિચ ઇઝ એપ્લિકેબલ ટુ ઓલ પર્સન ઇક્વલી, દરેક લોકોને એક સરખો કાયદો લાગુ પડશે. તો લો પ્રેસ્ક્રાઇબ એન્ડ રેગ્યુલેટ જનરલ કન્ડિશન ઓફ હ્યુમન એક્ટિવિટી ઇન ધી સ્ટેટ, કે કઈ કન્ડિશનમાં કે કઈ રીતે તમે વર્ક કરી શકશો ઇન ધી કન્ટ્રી, ઓર કેવા પ્રકારના કામ તમારે કરવાના નથી. તો લો જે છે એ ડિસાઇડ કરે છે. હવે લોનો મિનિંગ શું કહે છે, કે લો હેઝ બીન ડિફાઇન્ડ ડિફરન્ટલી ફ્રોમ ધ ડિફરન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ. લો હેઝ બીન ડિફાઇન્ડ ડિફરન્ટલી ફ્રોમ ધ ડિફરન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ. દરેક લોકોના પોઈન્ટ ઓફ વ્યૂથી કાયદો જે છે, લો જે છે એ અલગ અલગ છે. ઇટ હેઝ બીન કોલ્ડ ધર્મ ઇન હિન્દુ જ્યુરિસ્પ્રુડન્સ, મતલબ કે હિન્દુ લોકો તો પોતાનો જે ધર્મ હોય એ ધર્મને પોતાનો કાયદો માને, મતલબ કે એ જ એના માટે રૂલ્સ છે. કે ધર્મની અંદર કીધું છે કે ભાઈ ફોર એક્ઝામ્પલ અહિંસા નથી કરવાની, તો ધર્મ એવું કહે છે, તો હિન્દુનો ધર્મ જે છે એ હિન્દુ લોકો માટે એ જ એનો કાયદો છે, તો એ જ એનો લો છે. દેન આફ્ટર હુકુમ ઇન ઇસ્લામિક સિસ્ટમ, તો જે પણ ઇસ્લામ ધર્મ છે, તો ઇસ્લામની અંદર હુકુમ જે છે એ જ એનો કાયદો છે, મતલબ હુકુમની અંદર જે વસ્તુ કીધું હોય એ કરવાની, અને એની અંદર જે વસ્તુ કરવાની ના પાડી હોય સો ઇટ્સ એ ડિફરન્ટ ફ્રોમ ધ ડિફરન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ. ઇટ્સ ધર્મ ફ્રોમ ધ પોઈન્ટ કે જે આપણે જસ્ટિસ, કે જે આપણે ન્યાય મળવો, મતલબ કે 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 ન્યાય મળવો. તો જસ્ટિસ વર્ડ આ જસ ઉપર થયો છે. જસનો મિનિંગ થાય છે કે ધર્મ મતલબ હુકુમ, જેમ હિન્દુ ધર્મ કહેશે, ઇસ્લામ જે છે એને હુકુમ કહેશે, સેમ એઝ રોમનમાં મતલબ કે જે લોકો રોમન પર્સન છે શું કહેશે, તો કે એને જસ્ટ. એન્ડ ઇન જર્મની એન્ડ ફ્રાન્સ ઇટ્સ કોલ્ડ એઝ એ રાઇટ એન્ડ ડ્રોઇટ, મતલબ કે ઈચ એન્ડ એવરી પીપલના પોઈન્ટ ઓફ વ્યૂથી, દરેક લોકોના પોઈન્ટ ઓફ વ્યૂથી લોનો જે વર્ડનો મિનિંગ જે છે કેવો થાય છે, તો કે અલગ અલગ. હિન્દુના મત મુજબ એ ધર્મ છે, ઇસ્લામના મત મુજબ એ હુકુમ, એ જેનો ધર્મ છે. રોમન લોકો એને જસ કહેશે, અને ફ્રાન્સ અને જર્મનીના લોકો એને રિક્ટ એન્ડ ડ્રોઇટ, મતલબ કે ઈચ એન્ડ એવરી પીપલ દરેક લોકોના પોઈન્ટ ઓફ વ્યૂથી લો જે છે કેવો છે, તો કે અલગ અલગ છે. The mandatory rules of conduct were intended to enforce justice and prescribe duty and obligation. There is duty and obligation provided in the dharm or in a law. મતલબ કાયદાની અંદર ઘણા બધા ડ્યુટી એન્ડ ઓબ્લિગેશન આપેલા છે, કે તમારે જો આ ધર્મને ફોલો કરતા હોય તો તમારે આ કમ્પલસરી કરવું પડશે. ઇટ્સ યોર ઓબ્લિગેશન, મતલબ કે તમારું ઓબ્લિગેશન છે. યુ આર રિક્વાયર્ડ ટુ ફોલો દેટ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન. ઇટ મીન્સ ટુ સે દેટ કે ઇફ યુ આર ફોલોઈંગ એની લો, મતલબ તમે કોઈ પણ કાયદાને જો ફોલો કરતા હોય, કોઈ પણ ધર્મને ફોલો કરતા હોય, તો એની અંદર કોઈ પણ ડ્યુટી એન્ડ લો ઓબ્લિગેશન આપેલા હોય એને પણ તમારે ફોલો કરવા પડશે. કે ભાઈ ફોર એક્ઝામ્પલ ધર્મની અંદર એમ કીધું હોય કે ભાઈ તમારે કમ્પલસરી તો કે મંદિરે જવું પડશે. સો ઇટ્સ નોન એઝ એ ડ્યુટી એન્ડ ઓબ્લિગેશન ઓફ ધ પીપલ
કનેક્ટેડ વિથ ધેટ લો ઓર ધર્મ, મતલબ કે કોઈ પણ કાયદાથી કોઈ પણ ધર્મથી જોડાયેલો કોઈ પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, ડ્યુટી એન્ડ ઓબ્લિગેશન એ આપણે કમ્પલસરી ફોલો કરવા પડે. તો સેમ એઝ અહીંયા પણ લો મતલબ કાયદો, કાયદાની અંદર પણ ઘણા બધા ઓબ્લિગેશન એન્ડ ડ્યુટી જે છે એ આપેલી હોય, આપણે કમ્પલસરી ફોલો કરવા પડે. So it was the basic meaning of the law. Then after most important point અહીંયા આપેલો છે commercial law. Commercial law or mercantile law is the law that regulates the commercial activity of the economy. કોમર્શિયલ લો કોને કહેવાય? તો કે અત્યારે આપણે જે સ્ટડી કરીએ છીએ, જે આપણો સબ્જેક્ટ છે ઇન્ટ્રોડક્શન અબાઉટ ધી લો એન્ડ લીગલ સિસ્ટમ, એટ ધેટ ટાઈમ કોમર્શિયલ લો મતલબ કે જેનાથી જે લો જે છે એ ઘણા બધા બિઝનેસને કન્ડક્ટ કરવો, કેવી રીતે કરવો, એની એક્ટિવિટી કેવી રીતે કરવી, એના માટેનું ગાઈડન્સ પ્રોવાઈડ કરે છે. ધેટ્સ નોન એઝ એ કોમર્શિયલ લો. કે ભાઈ કોઈ પણ બિઝનેસની અંદર જે લો એપ્લિકેબલ થતો હોય એને કહેવાશે કોમર્શિયલ લો. તો commercial law or mercantile law is law that regulate the commercial activity of the economy. કે ઇકોનોમીની જે કમર્શિયલ એક્ટિવિટી છે એ લોકો એને ગાઈડન્સ પ્રોવાઈડ કરશે, એને રેગ્યુલેશન પ્રોવાઈડ કરશે, અને રેગ્યુલેટ કરશે કઈ એક્ટિવિટી કઈ રીતે કરવી. Then after commercial law in India was developed with the enactment of the Contract Act of India 1872. સૌથી પહેલો commercial law ઇન્ડિયામાં ક્યારે આવ્યો? તો કે commercial law in India was developed. First of all, Indian Contract Act 1872 was the first commercial law in India. કે ઇન્ડિયાની અંદર 1872 Indian Contract Act, it was option where transaction were governed by the personal law of the contracting party. મતલબ કે જ્યારે ઇન્ડિયન કોન્ટ્રાક્ટ એક્ટ 1872 નહોતો તો એના પહેલા, મતલબ કે 1872 પહેલા દરેક લોકો પોતપોતાના પર્સનલ લોથી, મતલબ કે પોતાના અલગ જ કાયદાથી, પોતાના અલગ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે એ લોકો બિઝનેસનું ટ્રાન્ઝેક્શન કરતા હતા. ફોર એક્ઝામ્પલ, હિન્દુ લો, મોહમ્મદ લો એટસેટ્રા. મતલબ કે હિન્દુ લો હતો, મોહમ્મદ લો હતો, અને ઘણા બધા બીજા લો હતા કે જે લોકો એને ફોલો કરતા હતા. કે ફોર એક્ઝામ્પલ, કોઈની સાથે કોઈ જાતનું ફ્રોડ નહીં કરવો, તો એ ફ્રોડ નહીં કરવો એટ ધેટ ટાઈમ કોઈ પણ જાતનો ઇન્ડિયન પિનલ કોડમાં 420 નામની સેક્શન નહોતી. બટ એટ ધેટ ટાઈમ લોકો એવું પોતાનું પર્સનલ લોથી માનતા હતા કે કોઈની સાથે કોઈ પણ જાતનો ફ્રોડ કરવો નહીં, કોઈની સાથે કોઈ પણ જાતનું ખોટું વસ્તુ કરવાની નથી થતી. તો ત્યાં સેક્શન 42 મતલબ કે 420 સેક્શન નહોતી. બટ ઇવન ધો ઇટ વોઝ પર્સનલ લો ગવર્નડ બાય ધી પર્સનલ પીપલ, મતલબ કે દરેક લોકોના પોતપોતાના પોઈન્ટ ઓફ વ્યૂથી અલગ અલગ લો હતો. તો હિન્દુ લો હતો અને મોહમ્મદ લો હતો, ફોર એક્ઝામ્પલ. Then after the first attempt to codify the commercial law in India was made by the British in 1872 by the promulgate of the law of contract in India. તો ફર્સ્ટ ઓફ ઓલ 1872માં બ્રિટિશરોએ ઇન્ડિયાની અંદર ઇન્ડિયન કોન્ટ્રાક્ટ એક્ટ 1872 એપ્લિકેબલ કર્યો, પ્રોમ્યુલેટ કર્યો. પ્રોમ્યુલેટનું મિનિંગ શું થાય? કે ભાઈ પ્રોપર પ્રોસિજરમાંથી પાસ થવું. કે ભાઈ ફર્સ્ટ ઓફ ઓલ કોઈ પણ જાતનો એક્ટ જે છે એનું ડ્રાફ્ટિંગ થાય, મતલબ કે ઇન્ડિયાની અંદર જો એપ્લિકેબલ કરવો હોય તો એના જે કંઈ પણ પાર્લામેન્ટનું ફર્સ્ટ ગૃહ અને પાર્લામેન્ટનું સેકન્ડ, મતલબ કે ફર્સ્ટ એન્ડ સેકન્ડ બોથ ગૃહમાંથી શું કરવું પડે? તો કે પાસ કરાવવું પડે. એન્ડ ધેન આફ્ટર એ લો જે છે, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જે છે, કે કોઈ પણ કાયદો છે કે એક્ટ છે એ ઇન્ડિયાની અંદર એપ્લિકેબલ થશે, અધરવાઇઝ નહીં થાય. Since that, numerous laws have been enacted in India to regulate the commercial transactions, such as Companies Act, Negotiable Instrument Act, etc. मतलब के in 1872, first act was the Indian Contract Act 1872. Then after ઘણા બધા લો જે છે કમર્શિયલ ટ્રાન્ઝેક્શનને રેગ્યુલેટ કરવા માટેના વાર પાડી લીધા ગવર્મેન્ટે. કે ફર્સ્ટ ઓફ ઓલ હતો કંપનીઝ એક્ટ 1956. then after કંપનીઝ એક્ટ amended in 2013. then after નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ, અને એના જેવા ઘણા બધા બીજા એક્ટ જે છે ઇન્ડિયાની અંદર એપ્લિકેબલ થાય છે. then after તમારા ક્વેશ્ચન નંબર 1 ની અંદર ડેફિનેશન ઓફ લો, વોટ્સ ધ મિનિંગ ઓફ લો, એ તો થઈ ગયું ઇન્ટ્રોડક્શન ઓફ લો. બટ ધેન આફ્ટર આવશે ડેફિનેશન ઓફ લો, કાયદાની ડેફિનેશન શું છે. તો એક ડેફિનેશન જો કહે તો ઘણા બધા પર્સને પોતાના પોઈન્ટ ઓફ વ્યૂથી અલગ ડેફિનેશન પ્રોવાઈડ કરેલી છે. બટ જે મેઇન ડેફિનેશન છે અહીંયા હું મેઇન જે રીડ કરું છું, તો કે ફર્સ્ટ ઓફ ઓલ કીધું છે કે ભાઈ ડેફિનેશન ઓફ લો, તો કાયદો શું કે law means a rules laid down for the guidance of an intelligence being by an intelligence being having power over him. What's the meaning of intelligence? Intelligence means કે અહીંયા એવા લોકોની વાત કરે છે કે જે લોકો કાયદો બનાવે છે, કે જે લોકોએ એક્ટને જે છે એ ડ્રાફ્ટ કરેલો છે, એક્ટને લખેલો છે, એક્ટની અંદર રૂલ્સ રેગ્યુલેશન જે લોકોએ બનાવ્યા છે એ છે ઇન્ટેલિજન્સ પીપલ. ઇન્ટેલિજન્સ પીપલ રેગ્યુલેટ અનધર પીપલ હેવિંગ પાવર ઓવર હિમ. મતલબ કે એનો જેના ઉપર પાવર છે, કે ગવર્મેન્ટ છે તો ગવર્મેન્ટ અત્યારે કોઈ પણ એક્ટ, કોઈ પણ રૂલ્સ, કોઈ પણ રેગ્યુલેશન ને બહાર પાડશે, કોઈ પણ કાયદો બનાવશે, અને એ દરેક લોકો ઉપર જેના ઉપર એનો પોતાનો પાવર હોય, તો દરેક ઇન્ડિયન સિટીઝન મતલબ કે ઇન્ડિયાના જે પણ લોકો હોય બધા ઉપર એ કમ્પલસરી એ લોકો એ એક્ટને એપ્લિકેબલ કરાવશે અને બધાને એ લોકોને ફોલો કરવાનું થશે. તો ડેફિનેશન ઓફ લો મીન્સ કે રૂલ્સ લેડ ડાઉન બાય ધ ગાઈડન્સ, મતલબ કે ઘણા બધા કાયદાની અંદર ઘણા બધા રૂલ્સ આપેલા છે, ઘણા બધા
રૂલ્સ અને ગાઈડન્સ પ્રોવાઈડ કરેલા છે જેને આપણે ફોલો કરવાના થશે. કોણે આપેલા છે? ઇન્ટેલિજન્સ બીંગ હેવિંગ પાવર ઓવર હિમ. ઇટ મીન્સ ટુ સે દેટ કે જે લોકો ઇન્ટેલિજન્સ પીપલ છે, કે ફોર એક્ઝામ્પલ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, એ જે છે એ આવા કાયદા, આવા રૂલ્સ રેગ્યુલેશન બહાર પાડશે અને દરેક લોકો પાસેને કમ્પલસરી ફોલો કરાવવાના થશે. ધેન આફ્ટર સેકન્ડ પર્સનમાં શું કહે છે કે એ બોડી ઓફ રૂલ્સ ફિક્સ એન્ડ એન્ફોર્સ બાય સોવરેન પોલિટિકલ ઓથોરિટી જોન ઓસ્ટિન્સ નામના જે પર્સન છે એ લોકો શું કીધું કે વોટ્સ ધ મિનિંગ ઓફ લો? તો લો મતલબ કે બોડી ઓફ રૂલ્સ ફિક્સ એન્ડ એન્ફોર્સ, કે એક રૂલ્સ થોડા ઘણા ફિક્સ કરેલા છે, કે ફોર એક્ઝામ્પલ 10 રૂલ્સ છે ફોલો કરવાના, કે ભાઈ તમારે તો કે ભાઈ આ કરવું છે, કોઈ એક પ્રોસિજર કરવી છે, તો કમ્પલસરી તમારે કોઈ એક પ્રોસેસ કે કોઈ પણ એક રૂલ્સ રેગ્યુલેશનને ફોલો કરવાના થશે. તો ફિક્સ રૂલ્સ બાય ધી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એન્ડ એન્ફોર્સ મતલબ કે એને એપ્લિકેબલ કરાવે છે. કોણ કરાવે છે? એન્ફોર્સ બાય સોવરેન પોલિટિકલ ઓથોરિટી. સોવરેન પોલિટિકલ ઓથોરિટી મીન્સ ટુ સે દેટ કે જે તે કન્ટ્રીની જે તે ગવર્મેન્ટ છે, કે ભાઈ ફોર એક્ઝામ્પલ અત્યારે તો કે ઇન્ડિયાની અંદર જે બીજેપી ગવર્મેન્ટ હોય, દેટ્સ નોન એઝ એ સોવરેન પોલિટિકલ ઓથોરિટી. તો એ લોકો રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બનાવશે, કોઈ ફિક્સ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે અને એ જ કમ્પલસરી આપણે એ જ ફિક્સ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનને ફોલો કરવા પડશે. દેટ્સ નોન એઝ એ લો. તો એને કહેવાશે કાયદો. Then after case law is general rules of the external behavior enforced by sovereign political authority. That's which is same as before, કે જે પણ પેલા જ આપેલું છે એના મુજબ એ સેમ જ છે કે જનરલ રૂલ્સ છે તો ફિક્સ રૂલ્સ છે. દરેક લોકોના વર્ડ જે છે લોકોએ અલગ અલગ યુઝ કરેલા છે, બટ બધા માટે તો કે સેમ છે. તેના પર આવે છે સિસ્ટમ ઓફ રૂલ્સ, યુનિફોર્મ પ્રાઇમરી એન્ડ સેકન્ડરી રૂલ્સ, કે ઘણા બધા રૂલ્સ બહાર પાડેલા છે. એ રૂલ્સની અંદર પણ બે પાર્ટ પડશે, યુનિફોર્મ એન્ડ પ્રાઇમરી રૂલ્સ, યુનિયન ઓફ પ્રાઇમરી રૂલ્સ અને યુનિયન ઓફ સેકન્ડરી રૂલ્સ. એ ઘણા બધા રૂલ્સ રેગ્યુલેશન જે છે પ્રાઇમરી જે છે ઘણા બધા છે સેકન્ડરી છે. એની અંદર તો કે પાર્ટ પાડીને લોકોએ ડિવાઈડ કરીને રૂલ્સ રેગ્યુલેશન આપેલા છે, વિચ ઇઝ રિક્વાયર્ડ ટુ ફોલો બાય ઓલ ધી પર્સન ઓફ ઇન્ડિયા, કે દરેક લોકોને ફોલો કરવાના થાય. તેના પર જસ્ટિન એડરમી શું કહે છે કે નાઇજીરિયન જસ્ટિસ એક્સપ્લેન દેટ ઇટ્સ અ ફોર્મ ઓફ ડિસિપ્લિન. ઇટ ઇઝ અ ફોર્મ ઓફ ડિસિપ્લિન. જસ્ટિસ એડરમી શું કીધું કે એ નાઇજીરિયનનો એક પર્સન છે, નાઇજીરિયન પર્સન એવું કહે છે કે ઇટ ઇઝ અ ફોર્મ ઓફ ડિસિપ્લિન, કે કાયદો એવું એવી વસ્તુ છે કે જે લોકોને ડિસિપ્લિનમાં રહેતા શીખડાવશે. કે ભાઈ રોડ ઉપર તમે ચાલીને જાઓ છો, એટ ધેટ ટાઈમ બાઇક ચલાવવા માટે તમારી પાસે કમ્પલસરી લાયસન્સ હોવું જોઈએ. તો જો લાયસન્સ નથી તો કોઈ પણની બાઇક કોઈ પણ વ્યક્તિ ચલાવશે, નાનો છોકરો પણ ચલાવશે અને ક્યારેક પણ એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધી જાય. તો ડિસિપ્લિન મેન્ટેન નહીં થાય. સો વોટ્સ ધ મિનિંગ ઓફ લો? તો કે લો એવું કહે છે કે ઇટ્સ નોન એઝ અ ડિસિપ્લિન, ઇટ્સ અ ફોર્મ ઓફ ડિસિપ્લિન, કે કમ્પલસરી તમારે ડિસિપ્લિનને ફોલો કરવાનું થાય છે. કે ભાઈ ફોર એક્ઝામ્પલ સ્કૂલ હોય, કોલેજ હોય, તેની અંદર યુનિફોર્મ જે છે કમ્પલસરી પહેરવાનો છે, જેથી કરીને શું થાય કે ડિસિપ્લિન જે છે મેન્ટેન થાય. ઇટ્સ અ કોમ્બિનેશન ઓફ જસ્ટિસ એન્ડ ફેર પ્લે. ઇટ્સ અ કોમ્બિનેશન ઓફ જસ્ટિસ મતલબ કે જેની અંદર દરેક લોકોને ન્યાય મળે, એન્ડ ફેર પ્લે. ફેર પ્લે મતલબ કે દરેક લોકો પોતપોતાની રીતે સાચો છે, કોઈની સાથે પણ કાંઈ ખોટી વસ્તુ ન થાય. દેટ્સ નોન એઝ અ લો. It's a phenomenon that's ever present in every aspect of human life. Ever present in every aspect of human life. It is certain and ascertainable. મતલબ કે જે પણ લોકોની જે હ્યુમન બિહેવિયર મતલબ કે હ્યુમનની લાઈફ છે, દરેક લોકોની પોતપોતાની લાઈફ છે, પોતાની લાઈફની અંદર દરેક જગ્યાએ લો જે છે એ એપ્લિકેબલ થાય છે, દરેક જગ્યા ઉપર કાયદો એપ્લિકેબલ થાય છે. ઠીક છે. ધેન આફ્ટર લોન ફુલર શું કહે છે? ફૂલ બ્લો ડાઉન ધ ડેફિનેશન ઓફ લો. એણે ઘણું બધું કીધું કે લો કેવો હોવો જોઈએ. ઇટ મસ્ટ હેવ એ જનરલિટી. ઇટ્સ મસ્ટ હેવ એ જનરલિટી મીન્સ ટુ સે દેટ કે દરેક લોકો ઉપર એ જનરલ હોવો જોઈએ, કે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન દરેક લોકોને સમજી શકે, દરેક લોકોને વાંચી શકે. તેના પર ઇટ મસ્ટ બી ક્લિયર. એ ક્લિયર હોવો જોઈએ, એમ્બિગ્યુઅસ ઓર ડબલ મિનિંગ વાળો ન હોવો જોઈએ. કે ભાઈ ફોર એક્ઝામ્પલ કોઈક રૂલ્સ રેગ્યુલેશન બહાર પાડે છે, બટ એકચ્યુઅલમાં એનો મિનિંગ શું થાય કોઈને ખબર નથી, તો એ ક્લિયર હોવો જોઈએ. ઈચ એન્ડ એવરી પર્સન એને શું કરવા જોઈએ તો કે સમજી શકવા જોઈએ. ઇટ મસ્ટ બી કોન્ટ્રાડિક્ટરી. ઇટ મસ્ટ બી કોન્ટ્રાડિક્ટરી મતલબ કે વિરોધાભાસી જેનો મિનિંગ થાય. કોન્ટ્રાડિક્ટરી મતલબ શું? તો કે ભાઈ કોઈ એક લો એન્ડ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે ને કમ્પલસરી ફોલો કરવાના. જો નહીં કરો તો શું અને કરશો તો શું? મતલબ કે દેર ઇઝ અ લિસ્ટ ઓફ ટુ ડુ એન્ડ નોટ ટુ ડુ એક્ટિવિટી. મતલબ કે એક લિસ્ટ આપેલું છે કે કઈ એક્ટિવિટી કરી શકાય અને કઈ એક્ટિવિટી ન કરી શકાય. Then after, it must be properly promulgated. It must be properly promulgated means was passed through the appropriate legislative process. Legislative process એટલે શું? તો કે in India
if you want to apply any act in India on the Indian person, मतलब कि इंडियाના કોઈ પણ પર્સનને જો આપણે કોઈ પણ એક્ટ જે છે એપ્લિકેબલ કરાવવો હોય ઇન્ડિયાની અંદર એટ ધેટ ટાઈમ એના પાર્લામેન્ટને આપણે શું કરવું પડે, પાર્લામેન્ટની જઈ એને પાર્લામેન્ટમાં પાસ કરાવવો પડે. ધેન આફ્ટર પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયાની અંદર એના ઉપર સાઇન કરશે એન્ડ ધેન આફ્ટર એક્ટ જે છે ઇન્ડિયાની અંદર એપ્લિકેબલ થશે, અધરવાઇઝ નહીં થાય. તો એને કહેવાશે પ્રોસેસથી પાસ થયેલો, મતલબ કે ઇન્ડિયન ગવર્મેન્ટ ધારે તો કોઈ પણ એક્ટને પોતે પોતાની મેળે ગવર્મેન્ટ જે છે એ એપ્લિકેબલ ઇન્ડિયામાં કરી શકતા નથી. બટ બિફોર દેટ કે એની પહેલાં એને જે પણ પાર્લામેન્ટ છે, પાર્લામેન્ટ ઓફ ઇન્ડિયાની અંદર એને પાસ કરાવવું પડશે. ધેન આફ્ટર એના ઉપર પ્રેસિડેન્ટ જે છે પોતાની કન્સર્ન મતલબ પરમિશન આપશે ધેન ઓનલી દેટ એક્ટ એપ્લિકેબલ ઇન્ડિયા, અધરવાઇઝ નોટ. તો જ એ ઇન્ડિયાની અંદર એક્ટ એપ્લિકેબલ થશે, અધરવાઇઝ નહીં થાય. ધેન આફ્ટર it must not be retroactive. What's the meaning of retroactive, proactive? Retroactive means કે કોઈ પણ એક્ટ જે છે જો અત્યારે એપ્લિકેબલ થાય કે ફોર એક્ઝામ્પલ 2020 થી એપ્લિકેબલ થયો તો 2020 એન્ડ ધેન આફ્ટર ઇન ફ્યુચર કે ફ્યુચરમાં પણ એપ્લિકેબલ રહેશે કે 21 22. બટ કોઈ એક એક્ટ અત્યારે એપ્લિકેબલ કરાવીને એ પ્રીવિયસ યરમાં એપ્લિકેબલ કરાવી શકાતો નથી કે ભાઈ 2050માં જે લોકોએ આવું કરેલું હતું એના ઉપર આ રૂલ્સ એપ્લિકેબલ થાય, તો એવું નહીં થાય બીકોઝ ઇટ્સ અ retroactive. It must not be retroactive but it's a proactive. Proactive મતલબ કે હવે એપ્લિકેબલ થશે કે 2020 onwards, 2021 22 23 each and every year in the future it's applicable to each and every person of India કે દરેક લોકોને એપ્લિકેબલ થશે. બટ ઇટ્સ નોટ અ retroactive. એ retroactive નથી, મતલબ 2019 80માં કોઈ એવી એક્ટિવિટી કરેલું હોય તો એના ઉપર એ એક્ટ જે છે એપ્લિકેબલ થતો નથી. ધેન આપણે કહીએ છે the three most general and important feature of law are that it is normative, it's institutionalized and it's coercive. કે ભાઈ કાયદો જે છે, લો જે છે એના ત્રણ જે છે એ ફીચર્સ છે. વોટ્સ ધ મિનિંગ ઓફ ધેટ? નોર્મેટિવ, ઇન્સ્ટિટ્યુશનલાઇઝ એન્ડ કોર્સિવ. First of all, it is normative in that it serve and it means to serve as a guidance for the human behavior. કાયદો કેવો હોવો જોઈએ તો કે ઇટ સર્વ એઝ અ ગાઈડન્સ ટુ હ્યુમન બિહેવિયર કે હ્યુમન બિહેવિયર મતલબ કે લોકોને કઈ વસ્તુ કરવાની છે અને કઈ વસ્તુ કાયદાએ ના પાડેલ છે નથી કરવાની એનું ગાઈડન્સ પ્રોવાઈડ કરતું હોય એવો કાયદો હોવો જોઈએ. કે ફોર એક્ઝામ્પલ તમારે કોઈ એક્ટિવિટી નથી કરવાની તો નથી જ કરવાની, કોઈને બ્લેકમેલ નથી કરવાનું, કોઈની સાથે બળજબરી નથી કરવાની, કોઈની સાથે તો કે ભાઈ કોઈ પણ ખોટી વસ્તુ નથી કરવાની, કોઈની વસ્તુ ચોરી નથી કરવાની, કોઈ પણ પ્રોપર્ટી ઓર કોઈ પણ હેલ્થને ઇન્જરિયસ થાય એવું વર્ક નથી કરવાનું. દેટ્સ નોન એઝ એ ગાઈડન્સ ટુ ધ હ્યુમન બિહેવિયર કે લોકોને ગાઈડન્સ પ્રોવાઈડ કરતો હોવો જોઈએ. દેટ્સ નોન એઝ એ નોર્મેટિવ. તો આને નોર્મેટિવ કહેવાય. તેના પર કહે છે ઇટ ઇઝ ઇન્સ્ટિટ્યુશનલાઇઝ in that its application and modification are to large extent performed or regulated by the institution. मतलब કે in case there is a necessary change, मतलब કે કોઈ પણ કાયદો એકવાર બની જાય, કોઈ પણનું એનું ચેન્જીસ કરવાની જરૂર પડે અથવા તો કોઈ પણ જાતનું ઇન્સ્ટિટ્યુશનલાઇઝ કરવું મતલબ કે મેનેજમેન્ટ કરવાનું કે રેગ્યુલેશન કરવાનું જરૂર પડે તો કોઈ પણ એક એવી સત્તા મતલબ કે ઓથોરિટી હોવી જોઈએ કે જેનું ઇન્સ્ટિટ્યુશન કરી શકે, રેગ્યુલેશન કરી શકે. કે ભાઈ કોઈ પણ ગવર્મેન્ટ ઇન્ડિયાની અંદર કોઈ એક એપ્લિકેબલ કરેલો હોય એટ ધેટ ટાઈમ ગવર્મેન્ટ ઇઝ એ ઇન્સ્ટિટ્યુશન ફોર ધેટ એક્ટ, મતલબ કે એ એક્ટ માટે એ એનું રેગ્યુલેશન કરશે, એ એક્ટની અંદર ઘણા બધા ચેન્જીસ કરશે. ફોર એક્ઝામ્પલ એમ કહું કે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, તો જીએસટી ઇઝ એપ્લિકેબલ ટુ ઓલ ઇન્ડિયા કે ઇન્ડિયાની અંદર એપ્લિકેબલ થાય છે. ઇન કેસ there is a need of change કે કોઈ પણ જાતના જીએસટીની અંદર ચેન્જીસની જરૂર હોય તો ગવર્મેન્ટ એને ચેન્જ કરશે. Then after and it is coercive in that obedient to it and its application are internally guaranteed ultimately by use of force. કોઈ પણ કાયદો જે છે, કોઈ પણ એક્ટ ઇન્ડિયાની અંદર ફોર એક્ઝામ્પલ એમ કહું કે એપ્લિકેબલ થઈ ગયો, પછી કાયદાની અંદર કીધું હોય કે ફોલો કરવું હોય તો કરવાનું, ન કરવું હોય તો કાંઈ નહીં, તો એને કાયદો કહેવાતો નથી. ઇટ્સ એ વોલ્યુન્ટરી, તો એને કાયદો નહીં કહેવાય, મતલબ કે લો નથી. લો શું કહે છે? ઓબિડિયન્ટ ટુ ઇટ each and every person is required to follow that rules and regulation. કમ્પલસરી મતલબ કે દરેક લોકોને ફોલો કરવું પડશે. ઇટ્સ એપ્લિકેશન આર ઇન્ટરનલી ગેરંટેડ, મતલબ કે કમ્પલસરી છે, ગેરંટેડ એપ્લિકેશન છે. ગેરંટેડ એ આપણે ફોલો કરવાનું જ છે, એક નહીં કર્યા વગર, મતલબ કે કર્યા વગર ચાલશે નહીં. અલ્ટિમેટલી બાય યુઝ ઓફ ફોર્સ, જો નહીં કરો તો ફોર્સથી, મતલબ કે કમ્પલસરી બળજબરી કરાવીને તમારા ઉપર કોઈ પણ જાતનું ફોર્સ કરીને પણ ગવર્મેન્ટ તમારી પાસે એક કરાવડાવશે. દેટ્સ નોન એઝ એ લો, તો એને કહેવાશે કાયદો. ઇટ્સ નોન એઝ એ કોર્સિવ. કોર્સિવ કરવું મતલબ બળજબરી કરીને કમ્પલસરી કોઈની પાસે વસ્તુ ફોલો કરાવી. કે ભાઈ ફોર એક્ઝામ્પલ એમ કહું કે ભાઈ કોવિડ-19ની સિચ્યુએશનની અંદર માસ્ક પહેરવું કમ્પલસરી છે, એટ ધેટ ટાઈમ કોઈ પર્સન નહીં પહેરે તો ગવર્મેન્ટ એના ઉપર તો કે ફાઇન લગાડશે, દંડ કરશે અને પેનલ્ટી ચાર્જ કરશે
તો લોકો ફોર્સ કરે છે એના ઉપર, ગવર્મેન્ટ તો ફોર્સ કરે છે તો લોકો શું કરશે, તો કે એક ગવર્મેન્ટના રૂલ્સ રેગ્યુલેશનને ફોલો કરશે. તેના after જોસેફ રોજ જે છે કાંઈક કહે છે કે ભાઈ લો ફંક્શન એઝ એ ઇન્ટિગ્રલ પાર્ટ ઓફ ધી સોસાયટી. લો ફંક્શન એઝ એ ઇન્ટિગ્રલ પાર્ટ ઓફ ધી સોસાયટી. સો ઇટ્સ ઓક્યુપાઇઝ એ કોર પ્લેસ ઇન ધી સોસાયટી. કે ભાઈ લો જે છે એ ઇન્ટિગ્રલ પાર્ટ ઓફ ધી સોસાયટી, સોસાયટીનો એક ઇન્ટિગ્રલ પાર્ટ છે. વિધાઉટ લો ઇટ્સ નોટ પોસિબલ ટુ સર્વાઈવ ઇન ધી સોસાયટી. સોસાયટીની અંદર લો વગર સર્વાઈવ કરવું પોસિબલ નથી. ઇટ જનરલી પરફોર્મ 4 ફંક્શન. એના ફંક્શન મતલબ કે એનું વર્ક કેવું છે, તો કે લો શું કહે. The first is that it plays the role of protecting us from the evil, that is, those who people wish to do us bad without any good intention. કે લો કાયદો જે છે એ આપણા લોકોને બચાવે છે. પ્રોટેક્ટિંગ અસ આપણે લોકોને સેવ કરે છે. પ્રોટેક્ટિંગ અસ ફ્રોમ ધી એવિલ પર્સન, મતલબ કે જે લોકો ખરાબ છે, જે લોકો તો કે ભાઈ જે લોકો ખરાબ છે એવા લોકોથી, એવિલ પર્સનથી કે એવિલ માઇન્ડ પીપલથી આપણને લોકોને શું કરે છે, એ કાયદો બચાવે છે. ટુ વિશ ટુ ડુ અસ બેડ વિધાઉટ એની ગુડ ઇન્ટેન્શન, કે જે લોકો આપણા ઉપર કંઈક ખોટું કરવા માગે છે, જે લોકો આપણી પ્રોપર્ટી ઓર હેલ્થને ઇન્જરીઝ મતલબ કે નુકસાન કરવા માગે છે, એ દરેક લોકોથી આપણને કાયદો સેવ કરે છે, બચાવે છે. સેકન્ડ વર્ક શું છે, તો લો હેલ્પ in regular two party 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 કોન્ટ્રાક્ચ્યુઅલ રિલેશનશિપ જેને કહેવાય, કે જો કોઈ પણ બે પાર્ટી કોન્ટ્રાક્ટમાં એન્ટર થશે તો સો દેર ઇઝ એ કોન્ટ્રાક્ટિંગ રિલેશનશિપ એન્ડ લીગલ રિલેશનશિપ બિટવીન ટુ પાર્ટી, કે બંને પાર્ટી વચ્ચે કોન્ટ્રાક્ટિંગ લીગલ રિલેશનશિપ ક્રિએટ થશે. તો એનું મેનેજમેન્ટ કેમ કરવું, એનું રેગ્યુલેશન કેમ કરવું, એ આપણને શીખડાવશે. કે કોઈ પણ એક વ્યક્તિ બ્રીચ ઓફ કોન્ટ્રાક્ટ કરશે, કોન્ટ્રાક્ટને તોડશે, તો સેકન્ડ પાર્ટી ઇઝ રાઇટ ટુ ક્લેમ એ સૂટ્સ ઓન ધેટ પાર્ટી. મતલબ કે કોઈ એક પાર્ટી જો કોન્ટ્રાક્ટને તોડશે તો બીજો વ્યક્તિના ઉપર કાયદેસરના જે કંઈ પણ એક્શન હોય એ લેશે. તો આપણે કહીએ છીએ એન્ડ other institution in the society in a bid to promote common good. Promote common good means to say that કે ભાઈ એક સેફટી જે છે ગવર્મેન્ટ જે છે એ કાયદાથી સોસાયટીની અંદર એ લોકો પ્રોવાઈડ કરે છે. Another obvious role of the law in the society is to resolving the dispute over the limited resource. મતલબ કે તો કે સોસાયટીની અંદર ઘણા બધા રિસોર્સ એવા છે કે જે લિમિટેડ છે, તો લોકો એના માટે ઝઘડે નહીં. મતલબ કે લોકો એના માટે કોઈ પણ ડિસ્પ્યુટ અરાઇઝ થશે તો ડિસ્પ્યુટનું સોલ્યુશન જે છે એ કાયદો લઈ આવશે. કે ભાઈ કોઈ પણ બે વ્યક્તિ વચ્ચે કોઈ પણ ડિસ્પ્યુટ અરાઇઝ થાય, કોઈ પણ જાતની માથાકૂટ થઈ જાય, કે ફોર એક્ઝામ્પલ એગ્રીકલ્ચર લેન્ડ છે તો એગ્રીકલ્ચર લેન્ડના બે ભાગ પડતા હોય, કોઈ પણ બંને પર્સન વચ્ચે જો કોઈ પણ જાતનો ડિસ્પ્યુટ અરાઇઝ થાય, એટ ધેટ ટાઈમ એ જે કંઈ પણ ડિસ્પ્યુટ છે ક્યાં જશે, તો કે કોર્ટમાં. અને કોર્ટ જે છે એ ઓન ધ બેઝિસ ઓફ લો, કે કાયદા ઉપર, કાયદાને ધ્યાનમાં લઈને એ જે પોતાનું ડિસિઝન હોય પ્રોવાઈડ કરશે. સો because of limited resource there is a dispute between two or many more than two person. મતલબ કે લિમિટેડ રિસોર્સથી બે અથવા તો ઘણા બધા વ્યક્તિ વચ્ચે ડિસ્પ્યુટ અરાઇઝ થાય, ઇન ધેટ કેસ લો હેલ્પ ટુ રિસોલ્વ ધેટ ડિસ્પ્યુટ. મતલબ કે એ ડિસ્પ્યુટને સોલ્વ કરવા માટે કાયદો જે છે પોતાનું કામ કરશે. This majorly being a part of function of the judiciary to adjudicate upon dispute among the person institutionally. Finally, the law in the society encourage the people to do the right things, even though there have been argument as to the strict division between law and morality. શું કહે છે કે ફાઇનલી ધ લો ઇન ધ સોસાયટી એન્કરેજ પીપલ, કે કાયદો છે જેનાથી લોકો એન્કરેજ થશે, એન્કરેજ પીપલ ટુ ડુ ધ રાઇટ થિંગ્સ, કે સાચું કામ હશે, સારું કામ હશે કરશે. ઇવન ધો there have been argument as to the strict division between law and morality. Law and morality means to say that કે ઘણા બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, ઇવન તો ઘણા બધા લોકો કાયદાથી ડરીને, મતલબ કે કાયદાને ધ્યાનમાં લઈને લોથી લોકો ડરીને પોતપોતાનું જે સાચું કામ કરવાનું એ જ કરશે, અને કોઈ પણ એવી ઇલીગલ એક્ટિવિટી નહીં કરે જે ઇન્ડિયન પિનલ કોડે જે વસ્તુ કરવાની ના પાડેલી હોય. ઠીક છે. Then after નેક્સ્ટમાં કહે છે ડિવાઇડેડ ઇન્ટુ ડિફરન્ટ કેટેગરી: કોન્સ્ટિટ્યુશનલ લો, સ્ટેટ્સ લો, એક્ઝિક્યુટિવ ઓર્ડર, રેગ્યુલેશન ઓફ ધ એડમિનિસ્ટ્રેટિવ એજન્સી એન્ડ લોકલ ઓર્ડિનન્સ. મતલબ કાયદો જે છે એના ઘણા બધા પાર્ટ હોય, ડિવાઇડેડ ઇન્ટુ ડિફરન્ટ કેટેગરીઝ. કોન્સ્ટિટ્યુશનલ લો, કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા, ઇટ મીન્સ ટુ સે દેટ કે ભારતીય બંધારણે ઘણા બધા રાઇટ જે છે કે ઘણા બધા લો જે છે એ ક્રિએટ કરેલા છે, કાયદાને આપણે ફોલો કરવાનું થાય છે. તેના પર આવશે સ્ટેટ્સ લો, મતલબ કે ગવર્મેન્ટે ઘણા બધા બહાર પાડેલા હોય તો એ. એક્ઝિક્યુટિવ ઓર્ડર, તેના પર રેગ્યુલેશન રૂલ્સ બહાર પાડેલા હોય. એડમિનિસ્ટ્રેટિવ એજન્સી કે લોકલ ઓથોરિટી ઘણા બધા રૂલ્સ રેગ્યુલેશન ઓર લો જે છે વિચ ઇઝ રિક્વાયર્ડ ટુ ફોલો બાય ઓલ ધી પર્સન ઓફ ઇન્ડિયા, કે દરેક લોકોને ફોલો કરવા પડશે.
Then after next topic જે આવે છે જે ક્વેશ્ચન નંબર 1 ની અંદર એ આવશે ઓબ્જેક્ટ ઓફ લો. વોટ્સ ધ મીનિંગ ઓફ લો એ તો થઈ ગયું. આપણે ઓબ્જેક્ટ ઓફ લો કાયદો શું કામ શેના માટે? તો લો સર્વ મેની પર્પઝ એન્ડ ફંક્શન ઇન અ સોસાયટી ફોર પ્રિન્સિપલ પર્પઝ. મતલબ કે કાયદાના આમ તો ઘણા બધા કામ છે બટ ધેર ઇઝ ફોર પ્રિન્સિપલ પર્પઝ કે કયા કયા મેઇન પર્પઝ છે કાયદો છે શેના માટે છે. તો કે લોનો મેઇન ઓબ્જેક્ટ શું છે? તો કે ફર્સ્ટ ઓફ ઓલ છે એસ્ટાબ્લિશિંગ સ્ટાન્ડર્ડ. એસ્ટાબ્લિશિંગ સ્ટાન્ડર્ડ મીન્સ વોટ? તો law is a guidepost for the minimally accepted behavior in the society. Some activity, for instance, are crime because society has determined that it will not tolerate and certain behavior that injurious and damage person of their property. શું કે છે? લો ઇઝ અ ગાઈડ પોસ્ટ. કાયદો જે છે એક ગાઈડન્સ પ્રોવાઈડ કરે છે. મિનિમલી એક્સેપ્ટેડ બિહેવિયર, કેવું વર્તન તમારું જે કોઈ પણ કામ કરશો તો સોસાયટી એને એક્સેપ્ટ નહીં કરે. સમ એક્ટિવિટી મતલબ ઘણા બધા એવા કામ. ફોર ઇન્સ્ટન્ટ ક્રાઇમ મતલબ કોઈ પણ જાતનો ગુનો કરો છો, ચોરી કરો છો, કોઈને મારો છો, કોઈનો મર્ડર કરો છો. બીકોઝ સોસાયટી હેઝ ડિટરમાઇન્ડ ધેટ વિલ નોટ ટોલરેટ મતલબ કે કાયદેસર રીતે કોઈ પણ ગવર્મેન્ટ એને સહન નહીં કરે, ટોલરેટ નહીં કરે. સર્ટેન બિહેવિયર ધેટ ઇન્જરીયસ કે કેવી એક્ટિવિટી કરો છો? ઇન્જરીયસ ટુ ધ ડેમેજ પર્સન ઓર ધેર પ્રોપર્ટી. કોઈ વ્યક્તિને કે એની પ્રોપર્ટીને જો કોઈ પણ જાતનું નુકસાન કરો છો તો એવા કોઈ પણ કામ ગવર્મેન્ટ એક્સેપ્ટ નહીં કરે. દેટ્સ નોન એઝ લો. તો એક કાયદો કહે છે. એસ્ટાબ્લિશિંગ સ્ટાન્ડર્ડ. સ્ટાન્ડર્ડ શું કહે છે કે કોઈ પણ જગ્યા ઉપર તમે જાઓ જનરલ પબ્લિક પ્લેસની અંદર તો પબ્લિક પ્લેસની કોઈ પણ પ્રોપર્ટીને આપણે ડેમેજ કરવાની નથી. દેટ્સ નોન એઝ એ એસ્ટાબ્લિશિંગ સ્ટાન્ડર્ડ. જો કોઈ પણ પબ્લિક પ્રોપર્ટીને નુકસાન કરશો તો ગવર્મેન્ટ તમારી પાસેથી જે કંઈ પણ ફાઇન ઓર પેનલ્ટી જે છે એ તમારા ઉપર ઇમ્પોઝ કરશે. દેટ્સ નોન એઝ એસ્ટાબ્લિશિંગ સ્ટાન્ડર્ડ એન્ડ ઈચ એન્ડ એવરી પીપલ ઓફ ઇન્ડિયા ઇઝ રિક્વાયર્ડ ટુ ફોલો દેટ સ્ટાન્ડર્ડ. Then after maintaining order. This is an offshoot of establishing standard. Some appearance of the order is necessary in a civil society and therefore reflected in a law. The law when enforced provide order consistent with the society's guideline. Maintaining order મતલબ ઘણા બધા ઓર્ડર પાસ કરવા કે ગવર્મેન્ટે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રીવિયસલી બહાર પાડેલા હોય એને રિલેટેડ ઓર્ડર બહાર પાડતા હોય કે ભાઈ ફોર એક્ઝામ્પલ એમ કીધું હોય કે ભાઈ તમારે આ સમયથી આ સમય સુધી ગવર્મેન્ટ એમ કહે કે ઘરથી બહાર નીકળવાનું નથી. ફોર એક્ઝામ્પલ લોકડાઉનમાં કીધું હતું. સો ઇટ્સ નોન એઝ અ ઓર્ડર. તો આપણે ઓર્ડરને શું કરવા પડે? તો કે ફોલો કરવા પડશે. દેટ્સ નોન એઝ અ ઓર્ડર. તો ઓર્ડર ફોલો કરવાનું કમ્પલસરી એ લોનું કામ છે. તેના પર આવશે રિઝોલ્વિંગ ડિસ્પ્યુટ. ડિસ્પ્યુટ આર અનઅવોઇડેબલ ઇન અ સોસાયટી મતલબ કે સોસાયટીની અંદર ડિસ્પ્યુટ ક્યારેય અરાઇઝ થાય જ નહીં, કોઈની વચ્ચે પ્રોબ્લેમ અરાઇઝ થાય જ નહીં એવું ક્યારેય બનતું નથી. બીકોઝ ઇટ ઇઝ અનઅવોઇડેબલ. તો એ અવોઇડેબલ નથી, અનઅવોઇડેબલ છે મતલબ કે ગમે તેટલું કરશું ડિસ્પ્યુટ અરાઇઝ થશે. મેડ ઓફ ધ પર્સન વિથ ડિફરન્ટ નીડ્સ, ડિફરન્ટ વોન્ટ્સ, વેલ્યુ એન્ડ વ્યૂ. દરેક લોકોની નીડ મતલબ કે દરેક લોકોની જરૂરિયાત અલગ છે. વોન્ટ્સ મતલબ દરેક લોકો અલગ અલગ વસ્તુ કરવા ઈચ્છતા હોય. દરેક લોકોની વેલ્યુ એન્ડ વ્યૂઝ મતલબ કે દરેક લોકોના વિચાર જે છે એ કેવા છે તો કે અલગ અલગ છે. તો લો પ્રોવાઇડ અ ફોર્મલ મીન્સ ફોર રિઝોલ્વિંગ ડિસ્પ્યુટ થ્રુ ધ કોર્ટ સિસ્ટમ. કાયદો જે છે એ કોર્ટ સિસ્ટમથી કોઈ પણ ડિસ્પ્યુટ અરાઇઝ થશે તો એનું સોલ્યુશન કરી શકે. ઇફ ધેર ઇઝ અ ડિસ્પ્યુટ અરાઇઝ બિટવીન એની પર્સન એટ ધેટ ટાઈમ કોર્ટ ઇઝ ધેર મતલબ કોર્ટ ત્યાં છે કે કોર્ટ જે છે એ ડિસ્પ્યુટનું સોલ્યુશન કરશે. There is a central court system. Each state district has its own separate court system and there are also bodies and system as a institutional level, village, તાલુકા level for the solving dispute. કે ભાઈ ઇન્ડિયાની અંદર તો કે હાઈએસ્ટ ઓથોરિટી જે છે એ ડિસ્પ્યુટને સોલ્યુશન કરવાની છે સુપ્રીમ કોર્ટ. તેના આફ્ટર આવશે ઈચ એન્ડ એવરી સ્ટેટની અંદર હાઈ કોર્ટ. તેના આફ્ટર તો કે કોણ આવશે તો કે ડિસ્ટ્રિક્ટ કોર્ટ આવશે જિલ્લા લેવલ ઉપર. તેના આફ્ટર આવશે તાલુકા લેવલ કોર્ટ. તેના આફ્ટર આવશે ગ્રામ પંચાયત જે પણ હોય તાલુકા વિલેજ મતલબ કે ગામડાની અંદર. તો એ દરેક લોકો જે કોઈ પણ ડિસ્પ્યુટ જે છે એનું સોલ્યુશન લોકો કરશે. ધેન આફ્ટર આવે છે પ્રોટેક્ટિંગ ધ લિબર્ટી એન્ડ રાઇટ્સ. નેક્સ્ટ ઓબ્જેક્ટ ઓફ ધ લો મતલબ કાયદાનો જે નેક્સ્ટ ઓબ્જેક્ટ છે પ્રોટેક્ટિંગ ધ લિબર્ટી એન્ડ રાઇટ. So the Constitution and States of India and its Constitution states provide to various liberties and rights to the Indian people. મતલબ કે આપણું જે ભારતનું બંધારણ છે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન એણે ઇન્ડિયાના લોકોને પ્રોવાઈડ ધ વેરિયસ લિબર્ટીઝ એન્ડ રાઇટ્સ મતલબ કે ઇન્ડિયાના લોકોને ઘણા બધા રાઇટ્સ કાયદા કોઈ પણ જાતના શું કહેવાય કે ભાઈ અધિકારો પ્રોવાઈડ કરેલા છે. A purpose of function of law is to protect these various liberty and rights from the violation or unreasonable intrusion by the person, organized or government. For example, subject to certain exception, Constitution provide the government from making a law that prohibits the freedom of speech. હવે શું કહે છે
પ્રોટેક્ટિંગ લિબર્ટી એન્ડ રાઇટ ઇટ્સ ધ મેઇન પર્પસ ઓફ ધ લો, કે ગવર્મેન્ટ જે છે ઘણા બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન તો બહાર પાડે છે, બટ બિફોર દેટ કે એને પહેલા આપણું ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન મતલબ કે ભારતનું બંધારણ જે છે દરેક લોકોને ઘણા બધા રાઇટ્સ પ્રોવાઈડ કરેલા છે, મતલબ કે ઘણા બધા અધિકારો આપેલા છે. ફોર એક્ઝામ્પલ દેર ઇઝ રાઇટ ઓફ સ્પીચ, મતલબ કે ફ્રીડમ ઓફ સ્પીચ, કે દરેક લોકો પોતપોતાની રીતે ઇન્ડિયાની અંદર જે રહેવાવાળો વ્યક્તિ છે એ ઇન્ડિયન ગવર્મેન્ટ કે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન એવું કહે છે, ભારતનું બંધારણ એવું કહે છે કે દરેક લોકો પોતાની રીતે કાંઈ પણ બોલવા માટે એની પાસે ફ્રીડમ છે. ફ્રીડમ ઓફ સ્પીચ જેને કહેવાય, કે પોતાની મેળે કોઈ પણ જાતની સ્પીચ, પોતાની મેળે કોઈ પણ જાતની વાત કોઈની સામે રાખી શકે, પોતાના પોઈન્ટ ઓફ વ્યૂ મતલબ કે પોતાના વિચારો જે છે એ રજૂ કરી શકશે. સો દેર ઇઝ અ પ્રોટેક્ટિંગ લિબર્ટી એન્ડ રાઇટ. હવે કોઈ પણ વ્યક્તિ આવું કામ કરતા કોકને અટકાવશે તો નહીં ચાલે, બીકોઝ ઇટ્સ અ બેઝિક ફંડામેન્ટલ રાઇટ ઓફ ધેટ પર્સન, કે એ વ્યક્તિનો બેઝિક એન્ડ ફંડામેન્ટલ રાઇટ છે, એ ભારતીય બંધારણ એને આપેલો છે, તો આપણે એ વસ્તુ કોઈને કામ કરતા અટકાવી શકાતા નથી. Then after એવું કહે છે કે you have probably realized that law may serve more than one principal function. There are obviously more principal function than the four that we have identified. કે મતલબ કે ઉપર તો ચાર જ આપેલા છે, કે establishing standard, maintaining order, then after resolving dispute and protecting a liberty and rights. તો આ સિવાય પણ ઘણા બધા મેઇન પર્પસ જે છે એ કાયદો કરશે, અને ઘણા બધા અધર પર્પસ મતલબ કે બીજા પણ ઘણા બધા પર્પસ છે બિહાઇન્ડ ધી લો. તેના આફ્ટર શું કહે છે કે નીડ ફોર ધ નોલેજ ઓફ લો, કે આપણને આ વસ્તુની શું કામ ખબર હોવી જોઈએ, તો કે ભાઈ ચેપ્ટર નંબર 1 જે છે એ આપણા સિલેબસમાં શું કામ છે, નીડ ફોર ધ નોલેજ ઓફ લો, કાયદાની ખબર શું કામ હોવી જરૂરી છે. તો કે જે લોકોને કાયદો ખબર જ નથી, નીડ ફોર ધ નોલેજ ઓફ લો, જે લોકોને કાયદાની કોઈ નોલેજ જ નથી, એ લોકોને કંઈ ખબર જ નહીં પડે કે કાયદો શું છે અને આપણે કઈ રીતે એને તો કે ફોલો કરવાનો થશે. તો અહીંયા કહે છે વિધાઉટ સચ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ધ સોસાયટી કેન નોટ સર્વાઈવ, મતલબ કે if I want to live, or if you want to live in the society at that time without the knowledge of law, survival is not possible. કે ભાઈ કોઈ પણ કાયદો જો આપણને ખબર હોય તો સર્વાઈવલ આપણે સર્વાઈવ જે છે સોસાયટીમાં નહીં કરી શકે. જેમ કે આપણને ખબર જ નથી કે ફ્રીડમ ઓફ સ્પીચ છે, આપણે કોઈ પણ વસ્તુ જે આપણા પોઈન્ટ ઓફ વ્યૂ છે એ રાખી શકીએ, તો લોકો કંઈ બોલતા નથી, ને લોકો કોઈ પણ જાતનું ખોટું થાય કે કોઈ પણ વસ્તુ જે ખોટી થાય છે નજરની સામે તો નહીં બોલે, બીકોઝ તો કે એ ડરેલા હોય. બટ દેર ઇઝ અ ફ્રીડમ ઓફ સ્પીચ, કે કોઈ પણ વસ્તુ થતી હોય તો ફ્રીડમ ઓફ સ્પીચ એવું કહે છે કે તમે લોકો બોલી શકો. તો આપણે નોલેજ હોય કોઈ પણ જાતના એક્ટની કે લોની તો બોલી શકશો, અધરવાઇઝ નહીં બોલી શકીએ. તેના આફ્ટર શું કહે છે ઇગ્નોરેશિયા જ્યુરિસ નોટ એક્ઝોસ્ટ. ઇટ મીન્સ ટુ સે દેટ ફેમિલિયર મેક્સિમમ. ધીસ મીન્સ ઇગ્નોરન્સ ઓફ લો ઇઝ નો એક્સક્યુઝ. તમે કોઈ પણ જાતનું કાયદાને ઇગ્નોર કરી દો છો, ઇઝ નોટ એક્સક્યુઝ. નો એક્સક્યુઝ મતલબ કે કોઈ પણ જાતનું બાનું નહીં ચાલે. હું એમ કહું કે હું રોડ ઉપર તો કે બાઇક લઈને જતો તો મારી પાસે લાયસન્સ નથી, કોઈ પણ જાતના જે પણ ઓફિસર છે મને રોકશે બાઇક ચલાવવા માટે, હું કહીશ કે ભાઈ મારી પાસે લાયસન્સ નથી, લાયસન્સ જેવું શું હોય મને કંઈ ખબર છે નહીં, લાયસન્સ શું જ મને ખબર નથી કે આવું કોઈ પણ જાતનું લાયસન્સ કઢાવવું પડે, તેના પર આપણે બાઇક રાઇડ કરી શકીએ. ઇગ્નોરન્સ ઓફ લો મતલબ કે કાયદાની મને નોલેજ નથી, બીકોઝ ઓફ લેક ઓફ નોલેજ ઓફ ધ લો. કાયદો શું કે મને નથી ખબર, ટ્રાફિક રૂલ શું કે મને ખબર નથી, એટલે હું તો કે ટ્રાફિક સિગ્નલ તોડીને જતો હતો, બીકોઝ મને તો કાયદાની ખબર જ નથી. તો એવું નહીં ચાલે. તમને કોઈ પણ નોલેજ કાયદાની હોય કે ન હોય, તમને ખબર હોય કે ન હોય કે લાયસન્સ જરૂર છે કે નહીં, બટ ઇવન ધો યુ આર રિક્વાયર્ડ ટુ ફોલો દેટ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, છતાં પણ તમારે એ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ફોલો કરવા પડશે. એન્ડ ફોર દેટ નોલેજ ઓફ લો ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો એ કાયદાની સમજ હોવી ખૂબ જ જરૂરી થાય. ઇગ્નોરન્સ ઓફ લો ઇઝ નોટ એન એક્સક્યુઝ, મતલબ તમે એમ કહો મને નથી ખબર તો મારા ઉપર આ કાયદો એપ્લિકેબલ નહીં થાય, તો એવું નથી. તમને ખબર હોય તો પણ ભલે, અને તમને નોલેજ ન હોય તો પણ ભલે, ઇવન ધો દેટ એક્ટ ઇઝ એપ્લિકેબલ ટુ યુ, મતલબ કે તો પણ એ એક્ટ અમારા ઉપર એપ્લિકેબલ થશે. આપણે નેક્સ્ટ પેરેગ્રાફમાં કહે છે નોલેજ ઓફ લો ઓર લીગલ અવેરનેસ ઇઝ એસેન્શિયલ ફોર એવરી એક્ટિવ ઇન્ડિવિજ્યુઅલ ઇન ધી સોસાયટી. મતલબ કે જે લોકો સોસાયટીની અંદર જીવતા હોય, જે લોકો ઇન્ડિવિજ્યુઅલ પર્સન જે છે એ સોસાયટીની અંદર રહેતા હોય, એ દરેક લોકો માટે નોલેજ ઓફ લો કાયદાની સમજ હોવી બધાને જરૂરી છે. તો લો ઇઝ સમથિંગ દેટ કેન નોટ બી ઇગ્નોર. તો આપણે એને ઇગ્નોર કરી શકતા નથી કે ભાઈ ટ્રાફિક રૂલ્સ શું હોય, કે ભાઈ ટ્રાફિકનો જે કંઈ પણ સિગ્નલ હોય એના રૂલ્સ મને ખબર નથી તો હું તો ટ્રાફિક સિગ્નલ તોડીને જઈશ, તો આપણને ખબર નથી એનો મિનિંગ એવો નથી કે આપણા ઉપર એપ્લિકેબલ નહીં થાય, બટ ઇવન ધો ઇટ્સ એપ્લિકેબલ ટુ અસ, મતલબ કે ઇવન ધો આપણા ઉપર એપ્લિકેબલ થશે. And it's an integral part of the society. Therefore, the reason for the need of knowledge are as under. મતલબ કે તો પણ આપણને એ વસ્તુની ખબર હોવી જરૂરી છે, તો ને તો જ ઇટ્સ પોસિબલ ટુ સર્વાઈવ ઇન ધી સોસાયટી, અધરવાઇઝ નોટ, કે તો જ આપણે સોસાયટીને સર્વાઈવ કરી શકીએ, અધરવાઇઝ નહીં કરી શકીએ. હવે કાયદાની જરૂર શું કામ છે, તો કે ફર્સ્ટ ઓફ ઓલ કહે છે એક્ટ એઝ અ ગાઈડ. એ આપણે ગાઈડન્સ પ્રોવાઈડ કરે છે. ધ લો એક્ટ એઝ અ ગાઈડ ફોર ધ સોસાયટી, કે સોસાયટીની અંદર કઈ રીતે રહેવાનું, કયા રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરવાના, કયું વર્ક કરવાનું, કઈ વસ્તુ નથી કરવાની. The guide tell us what to do and what not to do, કે આપણને એક લિસ્ટ પ્રોવાઈડ કરેલું છે કાયદાએ કે આ વસ્તુ કરવાની ને આ વસ્તુ નથી કરવાની. And the reason for its importance is that
if the society or the group of people could do what they wanted, it would end in chaos and the conflict. મતલબ કે દરેક લોકો પોતપોતાની મેળે પોતપોતાને જેમ ઠીક લાગે એમ મંડે કરવા તો શું થશે તો કે એક અવ્યવસ્થા થઈ જાય. અવ્યવસ્થા થઈ જાય મતલબ કે ઓર્ડર જે છે મેન્ટેન થશે નહીં. તો જે પણ વ્યવસ્થા છે એ વિખાઈ જશે, મતલબ કે ડિસ્પ્યુટ અરાઇઝ થશે. સો આપણે જે પણ એક્ટ જે છે એને ફોલો કરવો પડે. એક્ટ એઝ અ ગાઈડ, તો એ ગાઈડન્સ જેમ આપશે, એક્ટ જેમ કે એ જ આપણે ફોલો કરવું પડે. Then after કહે છે create a sense of responsibility. There is certain responsibility on the shoulder of the Indian citizen, કે ઇન્ડિયાના દરેક વ્યક્તિ ઉપર ઘણી બધી સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે. Another benefit of having a law is that with law it's easier to make a people responsible for their action, thoughts and behavior. તો આપણે રિસ્પોન્સિબિલિટી કઈ છે? તો મેં હમણાં જ કીધું કે ભાઈ ફ્રીડમ ઓફ સ્પીચ, કે દરેક લોકો પોતપોતાની મેળે કોઈ પણ વસ્તુને બોલી શકે, પોતાના વિચાર રાખી શકે, બીકોઝ ઓફ ફ્રીડમ ઓફ સ્પીચ. તો કે ભાઈ બોલવાની ત્યાં છૂટ છે, કોઈ પણ વસ્તુ ફ્રીડમ છે. બટ આપણે કોઈ પણ એવી વસ્તુ બોલે કે સામેવાળાને જેથી કરીને નુકસાન થાય, કે ફોર એક્ઝામ્પલ કોઈને આપણે કાંઈ પણ એવી વસ્તુ કહી દઈએ જેથી કરીને બીજાનું નુકસાન થઈ જાય, બીજાનું કોઈનું અપમાન થાય, એવી વસ્તુ આપણે બોલવાની છે નહીં. ઇટ્સ નોન એઝ અ રિસ્પોન્સિબિલિટી ઓફ દેટ પર્સન. તો એ વ્યક્તિની એની પાસે ઘણા બધા ફ્રીડમ છે, એના પાસે ઘણા બધા રાઇટ છે, એની સાથે સાથે એની બધી ઘણી બધી રિસ્પોન્સિબિલિટી પણ છે, એ પણ એને ફોલો કરવી પડશે. કે તમે બોલી શકો, કાંઈ પણ બોલી શકો, તમારા વિચાર રાખી શકો, બટ એવું ન બોલી શકો કે જેથી કરીને સામેવાળા વ્યક્તિનું અપમાન થાય. It would create a obligation, certain obligation in the people's mind, thus ensuring that they act responsibly and reasonably. તો જેથી કરીને લોકો responsibility and reasonably behave કરશે. જેથી then after create a binding duty. With the help of law, it's possible to enforce or enucleate importance of law toward each individual, which in turn create an obligation for the people not to do an act in a way that is not acceptable within the country. Create a binding duty on any person. કે ભાઈ કાયદો જે છે એ કોઈ પણ વસ્તુ નહીં કરવાનું લિસ્ટ આપેલું હોય તો ઘણા બધા લોકો આ વસ્તુ નહીં કરવાની, મતલબ કે ક્રિએટ અ બાઇન્ડિંગ ડ્યુટી ઓન દેટ પીપલ, કે આવું કોઈ પણ બિહેવિયર કે કોઈ પણ કામ જે સોસાયટી જેને એક્સેપ્ટ નહીં કરે તો એ વસ્તુ આપણે કરવાની નથી. સો ઇટ્સ ક્રિએટ અ બાઇન્ડિંગ ડ્યુટી ઓન એની પર્સન. તેના પર ઇટ્સ પ્રોવાઇડ ઇન્ફોર્મેશન. અનધર requirement for the knowledge of law is that provide information both society and to the public. Although it's not so important for an individual to know everything about law, but the basic things can help લિવિંગ વિધાઉટ વરીઝ. મતલબ કે દરેક લોકોને લોની પૂરેપૂરી ખબર હોય એવું જરૂરી નથી, કેમ કે બધા લોકો તો એડવોકેટ નથી, કે બધા લોકો તો નોલેજ વાળા નથી હોતા કે જેને બધી નોલેજ ખબર હોય, મતલબ કે જેને કાયદો શું કે કાયદો ફ્રન્ટ ટુ એન્ડ બધી સેક્શન વાઇઝ ખબર હોવી જોઈએ એવું નથી. મતલબ કે દરેક વસ્તુની ખબર હોવી જરૂરી નથી, બટ ઇવન ધો ધ બેઝિક થિંગ્સ અબાઉટ ધી લો ઇટ્સ નેસેસરી. મતલબ કે કાયદાની બેઝિક થિંગ્સ હોય આપણને ખબર હોવી જોઈએ. કે ભાઈ બહાર આપણે જઈએ છીએ તો કે ફોર એક્ઝામ્પલ લાયસન્સ આપણે નથી, આપણી પાસે બાઇક ચલાવતો હોય તો લાયસન્સ નથી, કઈ સેક્શન એપ્લિકેબલ થશે, કેટલો ફાઇન લાગશે, કેટલા દિવસ સુધીનું આમ થશે, કેટલી અમાઉન્ટનું ફાઇન લાગશે, એવું કોઈ પણ નોલેજ ન હોય તો જરૂરી નથી, કોઈ વાત નહીં. બટ બિફોર ધેટ, બટ એની પહેલાં બેઝિક નોલેજ ઓફ ધી લો ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, કે બેઝિક નોલેજ હોવી જરૂરી છે. કે લાયસન્સ નથી એટ દેટ ટાઈમ આપણને પોલીસવાળા રોકશે ભાઈ, તો એ બેઝિક ઇન્ફોર્મેશન હોવી જરૂરી છે. then after act as a knowledge, act as a language. Knowledge of the law also act as a language within the country. Although we are all separated through the spoken language and culture, law are common in most countries, especially law related to the fundamental rights. Therefore, it can help a person trapped in a difficult situation to find the way. મતલબ કે નોલેજ, કોઈ પણ એક્ટની નોલેજ હોવી એઝ અ લેંગ્વેજ, મતલબ કે કાયદો જે છે એ એક ભાષાનું કામ કરે છે. નોલેજ ઓફ ધ લો ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ બીકોઝ તો કે આપણે એક એવી કન્ટ્રીમાં રહી છીએ, વી આર ઓલ સેપરેટેડ થ્રુ ધ સ્પોકન લેંગ્વેજ, કે દરેક લોકો દરેક કન્ટ્રીની અંદર દરેક સ્ટેટ જે છે પોતાની અલગ અલગ લેંગ્વેજ છે. કે ભાઈ ગુજરાતની અંદર તો કે ભાઈ અહીંયા ગુજરાતી છે, મહારાષ્ટ્ર જાઓ તો મરાઠી છે, then આપણે તમિલમાં જાઓ તો તમિલ છે, then આપણે ઘણી બધી ગોવા જાઓ તો કોંકણી છે. તો ઘણી બધી લેંગ્વેજ જે છે લોકો અલગ અલગ બોલતા હોય, એના કલ્ચર અલગ છે, એનું કલ્ચર અલગ છે. લો આર કોમન ઇન મોસ્ટ કન્ટ્રી, બટ મતલબ કે કાયદો જે છે એ દરેક સ્ટેટ ઉપર કેવો છે તો કે દરેક રાજ્ય ઉપર સેમ એપ્લિકેબલ થાય છે. એસ્પેશિયલી લો રિલેટેડ ટુ ધ ફંડામેન્ટલ રાઇટ, કે એ ભારતના બંધારણે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશને જે ફંડામેન્ટલ રાઇટ આપેલા છે એ પણ બધા લોકો પર કેવા એપ્લિકેબલ થશે, સેમ એપ્લિકેબલ થાય. મતલબ કે ઇન્ડિયાનો પર્સન કોઈ પણ હોય, ગુજરાતી હોય કે મરાઠી હોય કે કોઈ પણ જાતનો તમિલ પર્સન હોય કે કેરળવાળો પર્સન હોય, ઈચ એન્ડ એવરી પીપલ, દરેક લોકો ઉપર એક્ટ જે છે એ સેમ એપ્લિકેબલ થાય છે. Therefore, it can help a person trapped in a difficulty. તો કોઈ પણ પર્સન જ્યારે ડિફિકલ્ટીમાં ટ્રેપ થઈ જાય, મતલબ ફસાઈ જાય, તો સિચ્યુએશનમાંથી બહાર આવવા માટે કાયદો જે છે એને હેલ્પ કરશે. કે ફોર એક્ઝામ્પલ હું મહારાષ્ટ્ર જાઉં અને મહારાષ્ટ્ર
પ્રકારના કોઈ એક વર્કની અંદર કોઈ એક વસ્તુ કે સિચ્યુએશનમાં હું ફસાઈ જાઉં, એટ દેટ ટાઈમ મને તો કે લેંગ્વેજ મરાઠી તો નથી આવડતી, ભલે હું ગુજરાતી રહ્યો, બટ એટ દેટ ટાઈમ મને કાયદાની નોલેજ છે, તો કાયદાની નોલેજથી હું ખબર પડશે મને કે આવું કોઈ પણ મારી સાથે કામ થાય છે તો હું કઈ જગ્યાએ એની કમ્પ્લેન કરી શકું, બીકોઝ ઓફ નોલેજ ઓફ ધી એક્ટ, નોલેજ ઓફ ધી લો. તો કાયદાની નોલેજ હોવી જરૂરી છે. Then after, reduce crime in a society. Reduce crime in a society. If society, business house or people know the effect and the result of the crime they commit, they can think twice before committing it. मतलब કે if society, સોસાયટીના દરેક લોકો, બિઝનેસ હાઉસ મતલબ કે જે લોકો બિઝનેસ કરે છે, પીપલ મતલબ દરેક લોકો, નો ધ ઇફેક્ટ એન્ડ રિઝલ્ટ ઓફ ધ ક્રાઇમ, એને જો ખબર પડી જાય કે આ ક્રાઇમ કરવાથી એનું શું રિઝલ્ટ આવશે, they can twice think twice મતલબ કે એ કોઈ પણ કામ કરતા પહેલા before committing it મતલબ કામ કરતા પહેલા બે વાર વિચારશે. Victim will also be aware of the crime that has affected them and they will know the measures and how to overcome them. મતલબ કે જો એને જેની સાથે આવું કોઈ પણ ક્રાઇમ થાય છે એને વ્યક્તિને પણ નોલેજ હોય પોતાને, તો એને પણ ખબર પડશે કે એની સાથે કોઈ પણ ક્રાઇમ થયું તો એની અગેન્સ્ટમાં કયા સ્ટેપ લઈ શકાય. બાકી આપણને ખબર જ નથી કે આપણી વસ્તુ કોઈ પણ ચોરાઈ જાય તો આપણે કઈ જગ્યાએ જઈને કમ્પ્લેન કરવી પડશે, તો આપણને નોલેજ નથી તો આપણને કાયદાનો કોઈ પણ બેનિફિટ મળશે નહીં, બીકોઝ આપણને ખબર જ નથી. કે ફોર એક્ઝામ્પલ આપણી સાથે કોઈ પણ જાતનું ફ્રોડ થયું, કોઈ પણ વસ્તુ આપણને ફ્રોડ કરીને કોઈ પણ વસ્તુ આપણે સેલ કરીને વયો ગયો, વેચીને વયો ગયો, તો આપણે કન્ઝ્યુમર ફોરમની અંદર એનું કમ્પ્લેન કરવી પડશે. તો એની વસ્તુની ખબર જ નથી તો ક્રાઇમ જે છે રિડ્યુસ નહીં થાય. બટ બીકોઝ ઓફ ધ નોલેજ ઓફ લો, કાયદાની જો નોલેજ હોય તો ક્રાઇમ કેવો થશે તો કે રિડ્યુસ થઈ જશે, મતલબ ઘટશે. અને કોઈ પણ પર્સન ક્રાઇમ કરતા પહેલાં જેને ખબર હોય કે આ ક્રાઇમ કરવાની આટલી સજા છે, તો એ ક્રાઇમ કરતા પહેલાં બે વાર વિચારશે, મતલબ કે ક્રાઇમ નહીં કરે. સો ઇટ્સ ઓલ્સો હેલ્પફુલ ટુ રિડ્યુસ ધી ક્રાઇમ ઇન ધી સોસાયટી. તો સોસાયટીની અંદર ક્રાઇમને રિડ્યુસ કરવામાં પણ હેલ્પ કરશે. એન્ડ લાસ્ટ ટોપિક ઇઝ દેટ guarantee a secure environment. Last but not least, knowledge of the law guarantees a safe and healthy environment for the citizen of country. કે ઇન્ડિયાના દરેક લોકો માટે, દરેક સિટીઝન માટે કાયદો જે છે એ ગેરંટેડ અને સેફ હેલ્ધી એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરે છે. કે ભાઈ ફોર એક્ઝામ્પલ તમે તમારી કોઈ પણ જાતની પ્રોપર્ટીને ગમે તેમ ત્યાં રાખશો, કોઈ પણ જાતની નુકસાન નહીં કરે, કોઈ પણ જાતની એની ચોરી નહીં કરે, બીકોઝ ઓફ લો, બીકોઝ કાયદો છે. બાકી જો કાયદો જ ન હોય તો કોઈ પણ વસ્તુ ગમે એ લઈને વાપરવા માંડે, તો મતલબ એવું કંઈ નહીં થાય, બીકોઝ તે કાયદો છે, દરેક લોકોને ફોલો કરે છે. ઇફ ધ સેટ ઓફ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન that is law are followed strictly and correctly, જો દરેક લોકો એને સ્ટ્રિક્ટલી ફોલો કરે, કરેક્ટલી ફોલો કરે, then country will become one of the safest place for all the people. જો દરેક લોકો કન્ટ્રીના એને પ્રોપરલી ફોલો કરશે, કાયદાને ફોલો કરશે, તો કન્ટ્રી જે છે એ સૌથી સેફ પ્લેસ બની જાય. It would create a certain sense of security in the mind of people. મતલબ કે દરેક લોકોના માઇન્ડમાં એક સિક્યુરિટી અરાઇઝ થશે, that can help only be achieved if it's a legal conscience in its present. મતલબ કે દરેક લોકો જો એને લીગલી ફોલો કરશે તો જ, કે ભાઈ અહીંના કોઈના રૂલ્સ રેગ્યુલેશન, કોઈ કામ કરશો તો એની સજા બહુ અઘરી હોય, મતલબ કે બહુ કડક હોય, તો દરેક લોકોના માઇન્ડમાં એનો એક ભય રહે, મતલબ કે ડર અરાઇઝ થશે અને કોઈ પણ કામ ઇલીગલ એક્ટિવિટી લોકો નહીં કરે, જેથી કરીને સેફેસ્ટ પ્લેસ મતલબ કે એક હેલ્ધી એટમોસ્ફિયર ઓર એન સેફ એન્વાયરમેન્ટ જે છે એ કન્ટ્રીની અંદર ક્રિએટ થાય. So it was your question number 1, only question number 1, introduction about the law and definition of law. Now next question number 2 is the source of mercantile law that we will discuss in our next lecture.